नमस्ते मित्रों, आजना वीडियो नी अंदर आपणे मेडिकल एडमिशन बाबतनी वात करवाना छे। अगाउ आपणे भाग वन अने भाग टू नी अंदर अमुक प्रश्नों लई लीधा छे, तो आजे मित्रों भाग त्रण नी अंदर जाणीए। तमाम जे भाग वन अने भाग टू तमने नीचे मित्रों डिस्क्रिप्शन लिंक में मळी जशे, तो दरेक मित्रों जे प्रथम बे वीडियो छे ए जोई लेवा। तो चालो मित्रों शुरू करिए। अनएकेडमी ए भारतनुं सौथी मोटुं शैक्षणिक प्लेटफॉर्म छे। तो जे मित्रों नीट 2021 માટે મિત્રો તૈયારી કરી રહ્યા છે તેમણે અનએકેડેમી સાથે જોડાઈ અને તૈયારી કરવી જોઈએ। તો ચાલો મિત્રો જાણી લઈએ કે તેની અંદર કેવી વ્યવસ્થા છે, શું છે। અનએકેડેમી એપ્લિકેશન ઉપર મિત્રો અલગ અલગ પ્રકારના કોર્સો ચાલતા હોય છે, તો તેની અંદર આજે વાત કરીએ તો મિત્રો કોમ્બેટ ઇન્ડિયા લાર્જેસ્ટ તમે જોઈ શકો છો કે કોમ્પિટિશન ફોર નીટ અને યુજી। तो तमे मित्रों अनएकेडमी साथे जोड़ाई अने नीट 2021 नी तैयारी करी शको छो। त्यारबाद मित्रों चैलेंजिंग क्वेश्चन एंड क्रिएटेड बाय बेस्ट अनएकेडमी एज्युकेटर, जे सारा में सारा मित्रों एज्युकेटर होय छे तेमना द्वारा अनएकेडमी एप्लिकेशन उपर तमाम प्रकारना प्रश्नोनी चर्चा पण करवामां आवे छे। त्यारबाद जोईए सुपरफास्ट एंड मित्रों फन विथ रियल टाइम रेन्किंग, सी हाउ यू रैंक अगेन्स्ट अदर विथ लाइव लेबर्ड आफ्टर एवरी क्वेश्चन। तमारा जे पण प्रश्नों छे ए लोको तमे ज्यारे लाइव नी अंदर जोता हो छो त्यारे तमारा तमाम प्रश्नोना ए जवाब पण आपता होय छे। त्यारबाद जोईए मित्रों कम्प्लीट विथ द बेस्ट, तमे ऑलमोस्ट जे तमारुं जे छे मित्रों सारामां सारा तेमना तमारा प्रश्नों जे नीट 2021 माटे तैयारी करी रह्या छे तेना तमाम प्रकारना टेस्टो पण लेवामां आवे छे। तमारो स्कोर केटलो थयो, तमारो स्कोर केटलो थयो, तमारी एक्युरेसी केटली छे तमारो टेस्ट आपवानी, तेनी पण ए अलग अलग एप्लिकेशननी अंदर सारी सुविधाओ छे। तो डिटेल विडियो सोल्यूशन बाय टॉप एज्युकेटर द्वारा अलग अलग मित्रों टॉप विडियो पण होय छे, तो तमारा जे क्वेश्चनों से राइट तेनो पण तमे डीपनी अंदर कोईपण प्रश्नों सोल्यूशन होय छे। कम्प्लीट क्रेक कॉर्नर मित्रों तमे जोई शको छो तमारो स्कोर बराबर छे, तमारो रेटिंग एवॉर्ड्स पण अहीं अनएकेडमी उपर होय छे अलग अलग प्रकारना एवॉर्ड। तो जेनी अंदर मित्रों एवॉर्ड कई रीतना होय छे, जो तमारो सारामां सारो रेन्क आवे तमे जे टेस्ट आपो छो अने तेनी अंदर जे रेन्क आवे छे तो कॉम्पेक्ट विथ द बेस्ट विन एमेजन वाउचर। तो अहीं जे रेन्क वन छे तेमने 10,000 एमेजन वाउचर होय छे, बीजो रेन्क छे तेमने 5,000 एमेजन वाउचर छे, त्रीजा नंबरे जे आवे छे तेमने 3,000 एमेजन वाउचर होय छे, अने जे 4-50 नंबरमां आवे छे तेमने 1,000 एमेजनु वाउचर। एटले के मित्रों तमारुं जे बाळक छे तैयारी करे छे तो तेमने प्रोत्साहन पण मळे अने तैयारी करे तेना माटे अलग अलग प्रोत्साहनो पण आपे छे। तो डिसेम्बर 13/2020 સવારના 11 વાગ્યાથી મિત્રો તમે જોડાઈ શકો છો। તો સેકન્ડ કોન્ટેસ્ટ છે એ ચાલુ થઈ રહ્યો છે 11, આ રીતે અલગ અલગ તેના ક્લાસ છે। તો કુલ 60 મિનિટનો તમારો ટેસ્ટ હશે, તમે જોઈ શકો છો બરાબર છે, આ રીતે છે। તમે સિલેબસ પણ તેનો મિત્રો આપેલો છે, કયા કયા સિલેબસ હશે તો જેની લિંક પણ હું તમને નીચે આપી દઈશ, તો એ લિંક તમે જોડાઈ શકો છો અને તમે ટેસ્ટ ફ્રી આપવા માટે અને વિડીયો જોવા માટે અમારો આ જે મિત્રો કોડ છે એ પણ તમે વાપરી શકો છો NEET10। તો નીચે તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં મળી જશે। હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરી લઈએ। આપણો મિત્રો આજનો 15 નંબરનો પ્રશ્ન એ પ્રકારનો છે કે તમે જોઈ શકો છો ઉપરોક્ત MBBS BDS BMS BHMSમાં કોર્સિસમાં એડમિશન માટેની પ્રક્રિયા કઈ રીતે થાય છે। તો એડમિશનની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે છે, પિન વિતરણની તારીખો દસ્તાવેજ ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી માટે હેલ્પ સેન્ટરની માહિતી ચોઈસ ભરવાની તારીખો વગેરે આ વેબસાઇટ ઉપર કરવામાં આવે છે meadmgujarat.org। 16મા નંબરનો પ્રશ્ન છે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ વિશેની માહિતી ક્યાંથી મેળવી શકાય, તો આ જે વેબસાઇટ છે તેના ઉપરથી તમને તમામ પ્રકારની માહિતી મળશે। ઓનલાઈન રજિસ્ટ્રેશન ક્યાંથી મળે છે, અરે પિન જે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેનો પિન ક્યાંથી મળે છે, તો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેનો પિન છે એ ઓનલાઈન મળે છે, ₹200 ભરીને તમારે વેબસાઇટ ઉપરથી લેવાનો હોય છે। ત્યાર પછી 18મા નંબરનો પ્રશ્ન છે કે જો હું પિન ભૂલી ગયો હોઉં તો તેને કેવી રીતે પાછો મેળવી શકાય। ભૂલી ગયેલા પિનને મેળવવા માટે તમારે મિત્રો આ છે ખાસ આ જીમેલ છે, તમારે આ ઈમેલ કરવો પડે છે, અહીં
આ ઈમેલ ખાસ નોંધી લેજો અને કમિટી દ્વારા માહિતી પ્રોસેસ કરી તમામ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પિન મોકલવામાં આવશે. તમે ઈમેલ કરો એટલે તમારા મોબાઈલ ઉપર શું કરવામાં આવે છે, પિન મોકલવામાં આવે છે. તમે તમારા પાસવર્ડ પિન નંબરનો ફોટો પાડીને મોબાઈલમાં સ્ટોર કરવાની સલાહ આપવામાં આવે છે. તમારા માતા પિતા અને ભાઈ બહેનને ફોટો મોકલો અને તેમને પણ આ ફોટો સ્ટોર કરવાનું કહો. તમે પોતાના ઈમેલ એડ્રેસ પર અને તમારા માતા પિતા ભાઈ બહેનના ફોટાના ઈમેલ મોકલો જેથી ત્યાં પણ સ્ટોર થઈ જાય. ઘણી વખત બાળકો છે એ ભૂલી જતા હોય છે જે નીટની તૈયારી ફોર્મ ભરતી વખતે, એટલે ખાસ એ તમારે તેને સાચવી રાખવા જોઈએ. 19મા નંબરનો પ્રશ્ન છે કે જો હું નીટ યુજી કટઓફ પ્રમાણે એડમિશનની પ્રક્રિયામાં ભાગ લેવા માટે એલિજિબલ હો તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ક્યાં અને કેવી રીતે કરી શકું, ચોઈસ ફિલિંગ કેવી રીતે કરી શકું. ઘણા બધા મિત્રોનો આ પ્રશ્ન હોય છે તો તેનો જવાબ આ પ્રમાણે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ચોઈસ ફિલિંગની સંપૂર્ણ માહિતી આ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ હોય છે. પિન મેળવ્યા પછી તમારે ઉપર જણાવેલ વેબસાઇટ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન પછી જો મેરિટ લિસ્ટમાં સામેલ હોય તો તમે લોગિન કરી અને ચોઈસ ફિલિંગ કરી શકો છો. ચોઈસ બદલી શકો છો, ચોઈસ ઉમેરી શકો છો અને તેને અને ચોઈસ લોક કરી શકો છો. તમે તમને ઉપલબ્ધ બધી બેઠકો માટેની ચોઈસ ફિલિંગ કરી શકો છો. ચોઈસ ફિલિંગ કરવાની કોઈ મર્યાદા લિમિટ નથી. તમે જે બેઠકોમાં પ્રવેશ લેવા માગતા હો તો તે માટેની તમારે ચોઈસ ફિલિંગ ભરવી જોઈએ. જો ઉમેદવાર એક કરતાં વધારે કોર્સની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેતો શું કરવું? આ પ્રવેશ કમિટી દ્વારા MBBS, BDS, BMS, BHMS અભ્યાસક્રમોમાં પ્રવેશની કાર્યવાહી કરવામાં આવે છે. જો ઉમેદવાર એક કરતાં વધુ અભ્યાસક્રમોની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે તો રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની પ્રક્રિયા અને ચોઈસ ફિલિંગ માટે સિંગલ વિન્ડો સિસ્ટમ છે. ચોઈસ ફિલિંગ દરમિયાન તમે એક કરતાં વધુ અભ્યાસક્રમોની શક્ય તેટલી વધુ કોલેજો તમે લખી શકો છો અને એક કરતાં વધુ અભ્યાસક્રમો ત્યાં સિલેક્ટ પણ કરી શકો છો. કોકને પ્રથમ MBBS, BDS, BMS, BHMS કરવું હોય તો એ પ્રમાણે પણ તમે ચોઈસ કરી શકો છો. અને આજનો મિત્રો ભાગ 3ની અંદર છેલ્લો પ્રશ્ન છે કે જો ઉમેદવાર જનરલ અને EWS, SEBC, ST, SC એમ બંને કેટેગરીમાં આવતો હોય અને જો મેરિટ માર્ક્સ પ્રમાણે જનરલ કેટેગરી બેઠકમાં પ્રવેશ મળે તો તેને શું પસંદ કરી શકે છે? પ્રવેશ સમિતિના નિયમો અનુસાર જો કોઈ ઉમેદવાર તેની ચોઈસની બેઠક પર EWS, SEBC, ST, SC કેટેગરી અને જનરલ કેટેગરી બંને કેટેગરીમાં પ્રવેશ મળવાપાત્ર હોય તો તેને પ્રથમ જનરલ કેટેગરી ઉપર પ્રવેશ આપવામાં આવશે. અને દાખલા તરીકે તમારો સમાવેશ જનરલ, દાખલા તરીકે જનરલને 192 માર્ક્સ છે અને તમારે પણ 192 માર્ક્સ છે તો અને 3 સીટો છે તો તમારો જનરલ કેટેગરીની અંદર સમાવેશ થઈ જશે અને તમારી જે સીટ છે એ ખાલી રહેશે. તો એ પ્રકારે હોય છે. ફરીથી આગળના ભાગની અંદર, ભાગ 4ની અંદર વધુ પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. થેન્ક યુ, આભાર. આ રીતે જોતા રહેશો. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો અમને પૂછી શકો છો. થેન્ક યુ, આભાર.